जय माता जी, राम राम, सीता राम। महाभारत वाचिए विराट पर्व अध्याय से 48 मो कौरवों घबराट। अर्जुन ने दीठो एटले कौरवों आजा गगड़ी गया। वैशंपाई कहे से ए जन्मे जय पसी दुर्योधन राजाए युद्ध भूमि ऊपर उभेला भीष्म पितामह ने महारथियों में सिंह समान द्रोणाचार्य अने उत्तम महारथी कृपाचार्य ने कहियो के मैं तथा कर्ण आ वात द्रोणाचार्य अने कृपाचार्य वार वार कही से सता पण हूँ फरीथी तेज वात तमारी आगळ कहूँ छू कारण के ते वात एवी तो हितकारक से के ते कहेता मने तृप्ति थती नथी। ध्रुत रमीने रमती वक्ते अमारो ठराव एवो हतो के हारेला पांडवोए 12 वर्ष सुधी वनमा अथवा तो देशमा प्रगटपणे रहू अने 13મું वर्ष गुप्त रहू। ते ठराव प्रमाणे तेओने सुपी रीते रहेवानुं 13મું पण वर्ष पूरुं थयुं नथी। सता अर्जुन अपनी साथे अज्ञातवास करवाने बदले प्रगटपणे लड़वा माटे सड़ी आव्यो छे। हवे जो अज्ञातवासनुं 13મું वर्ष पूरुं थया विना ते जो अर्जुन अपनी सामे युद्ध करवा सड़ी आव्यो हशे तो पांडवोने फरीथी 12 वर्ष वनवास वेठवो पड़शे। 13મું वर्ष पूरुं थयुं से के नहीं थयुं ते बाबतमा का तो तेओने राज्य लोभ थी भूली भूल कीधी से अथवा तो अपनी पोतानी भूल थाय से ते विषय मा निर्णय करवानी योग्यता भीष्म धरावनार से के ठरावेल वर्ष पूर्ण थाय से के आप अपूर्ण से जया आगळ अमुक बाबतो विषय बे विचार पड़े से ते बाबत में हमेशा संदेह रहे से अने तेथी आपने अमुक बाबतने माटे अमुक निश्वाय करी राख्यो होय तेथी उल्टी ज रीते बाबतनु परिणाम आवे से। पण कोई वक्त धर्मनो जाणनारो पण स्वार्थना कार्यमां गुस्सो वाई जाय से। हवे आपने माटे कहीए तो उत्तर दिशा तरफना गोदरामा रहेली गायोनुं हरण करवा माटे मस्तोनी साथे युद्ध करवानी इच्छा राखी आव्या छीए। सतां जो अर्जुन आपणी सामे लढवा माटे सड़ी आव्यो होय तो तेमां आपणो सो दोष छे। आपणे त्रिगणनो माटे अहीं मस्तोनी साथे लड़वा माटे आव्या छीए कारण के त्रिगुणोए अपनी पासे मस्तवना घणा अपराधो गाया छे। तेवो मस्तवना भयथी हारी गया छे तेथी आपणे तेओनी पासे प्रतीक्षा करी हती के अंधारी सातम में साई कड़ाने समये प्रथम तमारे मस्तवना दक्षिण तरफना गोदरामांथी गायोने मोटा धणनुं हरण करवुं अने आपणे ठराव्युं हतुं के मस्तव राजा पोतानी गायोने पासी लेवा माटे दक्षिण तरफनो गोदरा तरफ गायोने पाछळ सडे ते वखते एटले आठमे दहाडे सूर्योदय समये दक्षिण तरफना गोदरानी गायोनुं आपणे हरण करवुं। हवे तेन त्रिगुण का तो गायोनु हरण करी लावता हशे अथवा तो हारी गया हशे तो आपणने वशे राखीने मस्तवनी साथे सलाह करावानो आपणी पासे आवता हशे अथवा तो मस्तव राजा त्रिगुणने पराजय करीने पोतानी भयंकर एवी सर्व सेना साथे तथा देशवासी लोकोनी साथे आपणी सामे लढवाने रात्रिना सापो
મારવા માટે અહીં આવતો હશે અને તેના યોદ્ધા હોવાનો કોઈ પણ પરાક્રમી યોદ્ધા તેઓની પહેલાં આપણને જીતવા માટે અહીં આવતો હશે અથવા તો મસ્તવ રાજા પોતે જ સળી આવશે આવતો હશે પણ આ રથમાં બેસીને આવેલા મનુષ્ય મસ્તવ દેશનો રાજા હો કે પછી અર્જુન હો ગમે તે આવતો હો પરંતુ આપણે સર્વે તેની સાથે લડવાનું એવી આપણી પ્રતિજ્ઞા જ છે છતાં આ સમયે રથમાં બેઠેલા ભીષ્મ દ્રોણ કૃપાચાર્ય વિક્રમ અશ્વસ્થમા વગેરે સંઘળા મહારથીઓ મનમાં નાહી મંત થઈને કેમ બેઠા સો ક્ષત્રિયોનું યુદ્ધ સિવાય બીજાથી કલ્યાણ થતું નથી માટે સો યુદ્ધ કરવાનો મનમાં ઉત્સાહ રાખો આપણી પાસે રહેલી ગાયોના ધણોને કદાચ ઇન્દ્ર અને યમ પણ લઈ જાય તો આપણને ઇન્દ્ર તથા યમની સાથે યુદ્ધ કરવું પડે તો પણ યુદ્ધમાં પરાજય પામીને કયો પુરુષ ગાયો લીધા વગર હસ્તિનાપુરમાં પ્રવેશ કરે તેવો છે વારું આ પાળા તોમાંથી કેટલાઓ ગ્રહણ વનમાં નાસી જાય ખરા પણ આપણે તેઓને બાણો મારીને વિંધી નાખશું એટલે કોણ જીવી શકશે પરંતુ ઘોડેસવારો નાસી જાય તો તેઓમાંથી કદાચ કોઈ જીવતા રહે તો રહે તેને માટે જ રાશય રહેશે આવા દુર્યોધનના વસન સાંભળીને રાધાપુત્ર કર્ણ બોલ્યો દ્રોણાચાર્યને સેનાના મોખરામાંથી ખસેડીને સેનાની આગળ ભાગમાં રાખો અને પછી યુદ્ધ કરવા માટે સર્વ વિચારો કરો દ્રોણાચાર્ય પાંડવોના વિશ્વારોને જાણે છે તેથી તે આપણને ભયંથા ભયભીત કરે છે પણ હું જાણું છું કે દ્રોણાચાર્યની અર્જુનના ઉપર અધિક પ્રીતિ છે એટલા માટે તે અર્જુનને આવતો જાણીને તેની પ્રશંસા કરે છે પણ આ પણ એવી જ રાજનીતિ વાપરો કે જેમ કરવાથી આપણી સેનામાં ભગાણ પડે નહીં છતાં જો કદાચ તમે દ્રોણાચાર્યને સેનામાં મોખરામાં રાખશો તો અર્જુનના ઘોડાનો હણહણાટ સાંભળતા જ તે ભયભીત થઈ જશે અને તે ભયભીત થઈને જેવા નાશવા માંડશે કે આખા સૈન્યમાં ભગાણ પડશે આપણે પરદેશમાં આવ્યા છીએ આ મહાઅરણ્ય છે પરંતુ મહાઅરણ્ય છે ઋતુ ગ્રીમ ચાલે છે અને આપણે અત્યારે શત્રુના તાબામાં આવી ગયા છીએ તેથી આપણે સેનામાં ભગાણ ન પડે તેથી જાતની નીતિઓ ઉપયોગ કરો દ્રોણાચાર્ય ને પાંડવો વધારે વહાલા છે તેથી જ સ્વાર્થ પાંડવોને દ્રોણાચાર્યને તમારી પાસે રાખેલા છે અને દ્રોણાચાર્ય પોતે પણ તે જ પ્રમાણે વાત કરે છે જો તેમ ન હોય તો બીજા તે કોણ ઘોડાઓનો હણહણાટ સાંભળીને અર્જુનના વખાણ કરવા માંડે ઘોડાઓની તો ટેવ જ છે કે પોતાના ઠેકાણા પર ઊભા રહીને અથવા તો ચાલતા ચાલતા હણહણાટ કરવો વાયુઓ પણ હંમેશા વાય કરે છે વરસાદ નિત્ય વર્ષ્યા કરે છે અને મેઘની ગર્જનાઓ પણ ઘણીવાર સાંભળવામાં આવે છે તેમાં કંઈ નવાઈ છે કે આમાં અર્જુનના વખાણ કરવાનું કારણ શું છે અર્જુન કલ્યાણ ઈશ્વર સિવાય અને અમારા તરફ દ્વેષ તથા રોગ રોષ સિવાય બીજું કંઈ પણ કારણ છે કે આચાર્યો તો દયાળુ બુદ્ધિશાળી અને હિંસાથી વિરુદ્ધ વિચારના હોય છે માટે મહા ભયને સમગ્ર આવી લાગે ત્યારે તેઓ કોઈ પણ રીતે સલાહ પૂછવી નહીં
સુંદર મહેલોમાં અને વિચિત્ર એવા ઉપવનોમાં જ્યારે સભાઓ થાય ત્યારે ત્યાં આગળ વિચિત્ર કથાઓ કરવામાં જ પંડિતો શોભે. વળી મનુષ્યોની સભામાં આશ્રયજનક ઘણા કામો કરવામાં તથા યજ્ઞમાં કપાલદીક અસ્ત્રોને ગોઠવવા આસંદન તથા પ્રોણાદિક કર્મો કરવા તેમાં જ પંડિતો શોભે. વળી બીજા મનુષ્યના છિદ્રો દોષો જાણવામાં, મનુષ્યના ચરિત્રો જાણવામાં, હાથી ઘોડા રથ વગેરેની ગતિની બાબતોમાં, ગધેડા ઊંટ બકરા ઘેટા વગેરેમાં ગુણ ગુણવાની પરીક્ષામાં તથા ચિત્તક કર્મમાં ગાયોની પરીક્ષણ કરવામાં, ઘરની બહાર ભાગમાં તથા ઘરના સુંદર બારણા પર અનેક જાતના બળિદાનો મૂકવાના કામમાં તથા અંત્રને લાગેલા કીડા વગેરેના દોષ દૂર કરવા માટે કરવામાં આવતા વૈશ્વદેવી કર્મમાં પંડિતો સારી સલાહ આપી શકે. પરંતુ યુદ્ધની બાબતમાં તો શત્રુઓના ગુણ ગાનાર પંડિતો પાછળ મૂકી દઈને જે રીતે શત્રુઓનો સંહાર કરી શકીએ તે રીતે તમે રાજનીતિનો પ્રયોગ કરો. હવે તમે સેનાને વયુ રસનાથી ગોઠવી દો, તેની વચ્ચે ગાયોને ઊભી રાખો અને સારે તરફથી રક્ષકોને ઊભા રાખો. રાખીને તમારી રંગભૂમિનું રક્ષણ કરો અને પછી આપણે તે રંગભૂમિ મેયર ઊભા રહીને શત્રુઓની સામે યુદ્ધ કરશું. ઇંતિશી મહાભારત વિરાટ પર્વના ગૃહરણ ગ્રહમાં દુર્યોધન વાક્ય નામનો અધ્યાય 48મો સમાપ્ત. કારણ કે દુર્યોધન ભૈરોધ કરણ એવી જ બુદ્ધિ હતી, એનું ખાતો લેવા જ હોય. ખરેખર ગુરુ દ્રોણ હાસુ જ કહેતા કે ભાઈ યા ભાઠા ખાવાના હે ખ્યાતી આપણે, એના કરતાં ધીરકાવી નીકળી જાય કે હા પતલી ગલી પકડી તો હારું ને આ ગાય મૂકીને કહી કે આ ભાઠા હરખ્યા. એક જ અર્જુન છે ઈ જો મહાદેવ આંબો બાંધે તો એકલો, ત્યાં તો નિમરે રથ નિમરે ઘોડા કાંઈ નહોતું, અને મહાદેવ બાંધે એને પ્રસન્ન થતો હોય તો આપણી હેસિયત કામ થઈ ગયો. પછી ગંધર્વ આંબો બાંધ્યો અર્જુન, સ્વર્ગમાં બાંધ્યો, નાગલોકમાં બાંધ્યો, બધાય મારી ન દાવ્યો તો એ કે આ બધા બુદ્ધિ વિના ભિખારી એમ કંગાલ આંબો એને બાંધવું એમાં શું વાર લાગે, ઝડપ થાય. આ બધા રાક્ષસ પ્રજા હે દુર્યોધન ધરા હતા ને એ બધા એવા જ હતા, કારણ કે એનું જ ખાતા હતા એટલે એનું જ ગાતા હતા. જય માતાજી.